કેમ છો બધા? So in the last lecture, we have started friction. So what is friction? So friction is resistance force. Okay. So શેના કારણે લાગશે? So due to irregularities in the surface. તો જેવી મોશન સ્ટાર્ટ થાય એટલે નીચેની મોશન છે એને શું કરશે? ઓપોઝ કરશે. So resistance is represented by single force that is called force of friction. Okay, that is always parallel to the surface and direction is opposite to the direction of intended motion. So there are three types of friction. Static friction, જ્યારે મોશનની શરૂઆત થાય ત્યાં સુધી જે ફ્રિક્શન લાગશે એને કેવું કહેવાય? સ્ટેટિક ફ્રિક્શન. બરાબર? અને સ્ટાર્ટ કરતી વખતે જે મેક્સિમમ ફ્રિક્શન લાગે એને શું કહેવાય? લિમિટિંગ ફ્રિક્શન. તો જ્યારે બોડી રેસ્ટમાં હોય ત્યારે ફ્રિક્શન કેવું હશે? ઝીરો. એન્ડ સ્ટેટિક ફ્રિક્શન ઇઝ સેલ્ફ એડજસ્ટિંગ ફ્રિક્શન. બરાબર? આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામ્પલમાં આપણે એનાથી જ ભૂલ કરશું. બરાબર? અને જ્યારે મોશનની શરૂઆત થાય એ વખતે જે ફ્રિક્શન લાગશે એને કેવું કહેશું? લિમિટિંગ ફ્રિક્શન. Limiting friction Fl is equal to mu s into r. Mu is coefficient of friction, or you can say coefficient of limiting friction, or you can say coefficient of static friction. In dimension, no dimension 0 to 1. So depends upon material and nature of surfaces. Okay. અને એરિયા ઉપર ડિપેન્ડ કરશે નહીં. તો જ્યારે ઓબ્જેક્ટ મોશનમાં આવે ત્યારે જે ફ્રિક્શન હશે એ કયું હશે? કાઇનેટિક ફ્રિક્શન. Kinetic friction Fk is equal to mu k into R. Okay, so kinetic friction is always less than static friction. Okay, initially inertia કેવો હશે? વધારે અને સરફેસ એક વખત લોક થવા માટે ટાઈમ કેવો હશે? ઓછો. ઓકે, સો અગેન સ્લાઇડિંગ ફ્રિક્શન, જ્યારે ટુ સરફેસ એકબીજામાં સ્લાઇડ કરે બરાબર ત્યારે કેવું આવશે? સ્લાઇડિંગ ફ્રિક્શન. અને એક સરફેસ બીજા ઉપર રોલ્સ કરે ત્યારે શું આવશે? રોલિંગ ફ્રિક્શન. So when object such as wheel rolls over the other surface. રોલિંગ ફ્રિક્શન છે હંમેશા સ્લાઇડિંગ ફ્રિક્શન કરતા કેવું હશે? ઓછું હશે. બરાબર? તો રોલિંગ ફ્રિક્શનમાં પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ ઉપર વેલોસિટી કેવી હશે? ઝીરો. આ ગ્રાફ હતો આપણો. બરાબર? આ સ્ટેટિક ફ્રિક્શન, આ લિમિટિંગ ફ્રિક્શન અને આ શું છે? કાઇનેટિક ફ્રિક્શન. તો ફ્રિક્શન છે એ હંમેશા બેનિફિશિયલ જ હોય. તો ઘણા બધા કેસીસમાં ફ્રિક્શન શું કરશે? ઇટ્સ એ કોઝ ઓફ મોશન. વોકિંગ ઇઝ પોસિબલ ડ્યુ ટુ ફ્રિક્શન. આ વ્હીલ છે એમાં રિયર વ્હીલ જ્યારે આપણે પેડલિંગ કરીએ ત્યારે ફ્રિક્શન કેવું હશે? ફોરવર્ડ ડિરેક્શનમાં. જ્યારે ફ્રન્ટ વ્હીલમાં બેકવર્ડ. અને પેડલિંગ ના કરતા હોય ત્યારે બંને કેવા હશે? બેકવર્ડ. અને મોશન છે એ રિસ્પોન્સિબલ છે તેના કારણે? ફ્રિક્શનના કારણે. અહીંયા શું થશે? તો કે મ્યુ એ ઇઝ ઇક્વલ ટુ મ્યુ એસ એમ. બરાબર? હવે એક્ઝામ્પલ સોલ્વ કરીએ. બરાબર? So if a ladder weighing 250 Newton is placed against a smooth vertical wall. આ વર્ટિકલ વોલ છે બરાબર? એની ઉપર આપણે શું લખી છે? હા, having coefficient of friction between it and floor is 0.3. બરાબર? અને આ સપોઝ ફ્લોર છે એના ઉપર આપણે શું લખી છે? લેડર રાખી. અહીંયા ફ્રિક્શન છે, કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન એ કેટલો છે? 0.3. And what is the maximum force of friction available at the point of contact between the ladder and the floor? તો આ લેડર ઉપર સપોઝ એના સેલ્ફ વેઇટના કારણે બરાબર તો આના બે કોમ્પોનન્ટ હશે. એક કોમ્પોનન્ટ છે એને પરપેન્ડિક્યુલર હોય, એક છે આને પેરેલલ હોય. બરાબર? તો આ જે ફોર્સ જે લાગશે એ ફોર્સના કારણે આ લેડર છે કે આ ડાયરેક્શનમાં મૂવ થશે. તો આ મોશન થઈ એને ઓપોઝિટ ડિરેક્શનમાં શું લાગે? તો કે ફ્રિક્શનલ ફોર્સ. આ ફ્રિક્શનલ ફોર્સ F થયો. બરાબર? તો મેક્સિમમ ફ્રિક્શનલ ફોર્સ કેટલો હોય? તો વોટ ઇઝ ધ મેક્સિમમ ફોર્સ ઓફ ફ્રિક્શન અવેલેબલ એટ ધ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ? તો એફએલ મેક્સિમમ ફ્રિક્શનલ ફોર્સ એટલે કેવો આવશે? એફએલ. તો એફએલ એટલે શું થાય? તો કે મ્યુ એસ ઇન્ટુ આર. કે આ મ્યુ એસ કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન એ આપણને આપ્યો છે. કેટલો આપ્યો છે? તો કે મ્યુ એસ ઇઝ 0.3. અને આર તો નોર્મલ રિએક્શન. તો નોર્મલ રિએક્શન આર કેટલી થશે? તો કે આર ઇઝ ઇક્વલ ટુ એમ ઇન્ટુ જી. બરાબર? તો આર ઇઝ ઇક્વલ ટુ એમ ઇન્ટુ તો લેડર વેઇટ એમજી આપણને આપી દીધું છે ડાયરેક્ટ. આ એમજી એટલે શું થાય? વેઇટ. એ કેટલો આપ્યો છે આપણને? 250. 250 ઇન્ટુ 0.3. આ કેટલું થશે? 75. ઓકે, so answer is E5. અહીંયા આપણને શું પૂછ્યું હતું? મેક્સિમમ ફોર્સ ઓફ ફ્રિક્શન. તો એ શું આવશે? લિમિટિંગ ફોર્સ મ્યુ એસ ઇન્ટુ આર. તો 75. Second example,
on horizontal surface of truck a block of mass 1 kg is placed. આ horizontal surface છે એના ઉપર આપણે શું મૂક્યું છે બ્લોક મૂક્યો છે કેટલા કેજીનો છે 1 કેજીનો અને મ્યુ ની વેલ્યુ આપણને આપી છે કેટલી આપી છે 0.6. if the truck is accelerated at the rate of 5 meter per second square તો આ ટ્રક છે એ એસેલરેટ થાય છે કઈ દિશામાં ફોરવર્ડ ડિરેક્શનમાં કેટલું 5 મીટર પર સેકન્ડ સ્ક્વેર then frictional force on the block બરાબર તો મોશન જો ફોરવર્ડ ડિરેક્શનમાં હોય તો ફ્રિક્શનલ ફોર્સ કઈ ડિરેક્શનમાં લાગે બેકવર્ડ ડિરેક્શનમાં બરાબર તો આ જેવી આ ફોરવર્ડ ડિરેક્શનમાં જશે તો ફ્રિક્શનલ ફોર્સ કઈ દિશામાં લાગશે આ દિશામાં લાગશે બરાબર તો કેટલો લાગશે તો કે F મેક્સિમમ એટલે લિમિટિંગ ફ્રિક્શન તો એ શું થશે મ્યુએસ ઇન્ટુ આર આરની જગ્યાએ આપણે શું લખી શકીએ મ્યુએસ ઇન્ટુ mg તો મ્યુએસ કેટલું આપ્યું છે 0.6 માસ કેટલું આપ્યું છે તો કે 1 અને g એટલે 9.81 આપણે અત્યારે એપ્રોક્સિમેટલી લઈએ ટ્રેન તો 0.6 તો આ કેટલું થશે 6 તો 6 ની જગ્યાએ આપણે કેટલું લખી શકીએ કે 5.88 બરાબર આ 9.81 લેશું તો શું આન્સર આવશે તો કે 6 ની જગ્યાએ આપણે એકચ્યુઅલ કેસમાં શું લેવું પડે 5.88 આન્સર શું આવશે 5.88 આવું આપણે લઈને આવીએ એક્ઝામમાં ટીક કરીને આવ્યા હોય સી અને ઘરે જઈ ચેક કરીએ તો કીમાં આન્સર કેવો છે ડિફરન્ટ કામ તો કે આ એસેલરેટ થાય છે તો કે એસેલરેટ જ્યારે થાય ત્યારે ઓપોઝિશનમાં જે ફોર્સ આવે એ કયો આવશે તો કે એને ફોર્સ લાગે કયો લાગે તો કે સુડો ફોર્સ લાગે આ એસેલરેટ કરે ત્યારે ઓપોઝિટ ફોર્સ કયો લાગશે સુડો ફોર્સ લાગશે તો સુડો ફોર્સ કઈ દિશામાં લાગશે આ દિશામાં લાગશે તો સુડો ફોર્સને ઓપોઝ કરશે એ કયો કરશે તો કે ફ્રિક્શનલ ફોર્સ છે એ ઓપોઝ કરશે તો સુડો ફોર્સ કેટલો હશે તો કે ધેટ ઇઝ માસ ઇન્ટુ એસેલરેશન માસ કેટલું છે તો કે 1 kg તો કે 1 ઇન્ટુ 10 અને એસેલરેશન કેટલું છે તો કે 5 એસેલરેશન કેટલું આપ્યું છે 5 તો એ કેટલું લાગશે તો કે 5 બરાબર આ કેટલું લાગશે એસેલરેશન માસ ઇન્ટુ એસેલરેશન સોરી 10 નહીં લાગે કારણ કે ઓલરેડી 1 kg આપ્યું તો કે 1 ઇન્ટુ 5 તો કેટલો લાગશે 5 ન્યૂટન તો આ જે ફોર્સ છે એ કેટલો છે 5 ન્યૂટન તો જો આ ફોરવર્ડ ડિરેક્શનમાં ફોર્સ 5 ન્યૂટન હોય તો એને ઓપોઝિટ ફોર્સ જે ફ્રિક્શનલ ફોર્સ લાગશે એ કેટલું લાગશે તો કે 5 ન્યૂટન લાગશે કારણ કે આનું એસેલરેશન જો 5 મીટર પર સેકન્ડ હોય તો સુડો ફોર્સ લાગશે એ 5 ન્યૂટન લાગશે તો ફ્રિક્શન ફોર્સ કયું લાગશે તો કે કયું ફ્રિક્શન પિક્ચરમાં આવે તો કે સ્ટેટિક ફ્રિક્શન પિક્ચરમાં આવે અને એ કેટલું હશે તો કે ફોર્સ જેટલું હશે તો કેટલું લાગશે તો કે 5 ન્યૂટન જેટલું લાગશે તો આન્સર શું આવશે 5 ન્યૂટન આવશે પણ મેક્સિમમ કેટલો તો કે આની મોશન ક્યારે સ્ટાર્ટ થાય તો કે 5.88 થાય ત્યારે મોશન છે એ સ્ટાર્ટ થાય એટલે એસેલરેશન 5.88 થાય ત્યાં સુધી આ ઓબ્જેક્ટ છે એ રહેશે જો એસેલરેશન 5.88 ની જગ્યાએ 6 થઈ જાય તો મોશન છે એ કેવી થઈ જશે સ્ટાર્ટ થઈ જશે ત્યારે ફ્રિક્શન કેટલું આવશે તો કે 5.88 ત્યારે 5 હશે નહીં તો અત્યારે આ રેસ્ટ પોઝિશનમાં ફ્રિક્શન કેટલું લાગશે 5 ન્યૂટન જેટલું લાગશે ક્લિયર આ ભૂલ થવાની શક્યતા કેવી છે મેક્સિમમ તો બ્લોક ઓફ માસ 2 kg ઇઝ કેપ્ટ ઓન ધ ફ્લોર તો આનું માસ કેટલું છે 2 kg છે બરાબર ઇફ કોએફિશિયન્ટ ઓફ સ્ટેટિક ફ્રિક્શન ઇઝ 0.4 તો કે મ્યુએસ કેટલું આપ્યું છે 0.4 if force F of 2.5 Newton is applied on the block as shown in the figure આના પર આપણે કેટલો ફોર્સ લગાવીએ છીએ 2.5 ન્યૂટન the force frictional force between the block and the floor will be તો આ જે આપણે સપોઝ આપણે આને એપ્લાઇડ ફોર્સ કઈ દિશામાં હશે આ દિશામાં હશે તો ફ્રિક્શનલ ફોર્સ કેવો હશે એને ઓપોઝિટ દિશામાં તો ફ્રિક્શનલ ફોર્સ કેટલો હશે ઓકે સપોઝ આ મોશનની શરૂઆત થાય તો આપણે મેક્સિમમ ફોર્સ કેટલો લગાવી શકીએ તો કે મ્યુએસ ઇન્ટુ આર જેટલો આર એટલે શું થાય તો કે mg તો મ્યુએસ કેટલું આપ્યું છે તો કે 0.4 એમ કેટલું આપ્યું છે 2 અને g આપણે ગણીએ તો એપ્રોક્સિમેટલી 20 તો આ શું 220 એટલે 4 ઇન્ટુ 2 તો કેટલું થશે 8 ન્યૂટન તો 8 કરતા ઓછું આપણે જે 9.81 લઈએ તો આન્સર શું લાગે 7.84
પણ આપણે ઈ તો ક્યારે આપણે લગાવી શકીએ તો કે આ લિમિટિંગ ફ્રિક્શન એટલે કે આટલો ફોર્સ લગાવીએ ત્યારે એની મોશનની શરૂઆત થાય. પણ આપણે તો એકચ્યુઅલ કેસમાં કેટલો ફોર્સ લગાવીએ છીએ તો કે 2.5 બરાબર. તો 2.5 ફોર્સ છે એ 8 ન્યૂટન કરતા કેવો છે ઓછો છે બરાબર. 2.5 છે એ 8 કરતા કેવો છે ઓછો છે. તો લિમિટિંગ ફોર્સ કરતા આ ફોર્સ કેવો છે ઓછો. તો કયું ફ્રિક્શન પિક્ચરમાં આવશે તો કે સ્ટેટિક ફ્રિક્શન પિક્ચરમાં આવશે. તો કે જે આ એપ્લાઇડ ફોર્સ 2.5 હોય તો એનો ઓપોઝિટ ફોર્સ કેટલો હશે 2.5 7.84 હશે નહીં. કારણ કે આ ફોર્સ છે એપ્લાઇડ ફોર્સ છે એ લિમિટિંગ ફોર્સ કરતા ઓછો છે. તો કયું ફ્રિક્શન પિક્ચરમાં આવે સ્ટેટિક ફ્રિક્શન. તો એપ્લાઇડ ફોર્સ 2.5 હોય તો સ્ટેટિક ફ્રિક્શન ફોર્સ કેટલો હશે 2.5. તો કરેક્ટ આન્સર શું આવશે 2.5. કરેક્ટ આન્સર શું આવશે 2.5. એને પ્રોબ્લેમેટિક બરાબર ને. તો આ યાદ રાખવાનું ઉતાવળમાં ભૂલ થાય નહીં. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. A block A with mass 100 kg is resting on another block of mass 200 kg. તો આનું માસ કેટલું છે 100, આનું માસ કેટલું છે 200. As shown in the figure, horizontal rope tied to the wall hold it. આ રોપ છે એને શું કરશે હોલ્ડ કરશે. એની મોશન પોસિબલ નથી જ્યારે બી ની મોશન છે એ પોસિબલ છે. તો કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન between A and B is 0.2. between A and B એ કેટલું આપ્યું છે આપણને 0.2 આપ્યું છે. ઓકે. and between B and ground that is 0.3. તો અહીંયા છે આપણે બી અને ગ્રાઉન્ડ ની વચ્ચે કેટલું આપ્યું છે. તો આને સપોઝ આપણે કહી દઈએ કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન mu between A and B. તો આ mu એ બી કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન between B and ground તેને આપણે કહી દઈએ બીજી. એ કેટલો આપ્યું છે 0.3. The minimum required force F to start moving B will be. હવે જો બી ની આપણે શરૂઆત કરવી હોય તો મિનિમમ ફોર્સ કેટલો લાગશે. જો આપણે બી ની શરૂઆત કરવી હોય તો એને ઓપોઝિટ કોણ આપશે તો કે ઓપોઝિટ. તો કે આ બે ની વચ્ચે ફ્રિક્શન છે તો અહીંયા એક ફોર્સ ઓફ ફ્રિક્શન આવશે અને અહીંયા ગ્રાઉન્ડ ઉપર એ ફ્રિક્શન છે તો એ પણ ફોર્સ લાગશે. અહીં જોઈ શકો ફોર્સ બિટવીન એ એન્ડ બી એ રેઝિસ્ટ કરશે અને ફોર્સ બિટવીન બી એન્ડ ગ્રાઉન્ડ એ રેઝિસ્ટ કરશે બરાબર. તો આ એપ્લાઇડ ફોર્સ એને રેઝિસ્ટ કોણ કરશે તો કે આ બે ફોર્સ એને રેઝિસ્ટ કરશે. તો આપણે એફ ઇઝ ઇક્વલ ટુ શું લખીએ તો કે એફ એ બી પ્લસ એફ શું આવશે બીજી. તો કે એફ એ બી. તો એફ એ બી કયું આવશે તો કે અહીંયા મોશનની શરૂઆત થાય છે એટલે કયું આવશે તો કે લિમિટિંગ ફ્રિક્શન. અહીંયા શું કરવું પડશે તો કે મ્યુ એ બી ઇન્ટુ રિએક્શન આર. તો રિએક્શન આર એટલે શું આવશે તો કે મ્યુ રિએક્શન આર ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે એમ ઇન્ટુ જી. અહીંયા શું આવશે તો કે માસ ઓફ એમ એ ઇન્ટુ જી. માસ ઓફ એ ઇન્ટુ જી બરાબર. તો અહીંયા શું આવશે એફ બી. અહીંયા હું લખી શકું મ્યુ તો કે બી ઇન્ટુ જી બરાબર. હવે અહીંયા શું આવશે તો કે નોર્મલ રિએક્શન આર. તો નોર્મલ રિએક્શન આર એટલે શું થાય એમ ઇન્ટુ જી. અહીંયા ભૂલ શું કરીએ તો કે માસ. તો કોનું માસ લેવાનું તો કે આ સરફેસ ઉપર માસ કેટલું છે તો કે આ 100 છે અને 200 છે. તો માસ કેટલું લેવું પડશે તો કે માસ ઓફ એ પ્લસ માસ ઓફ બી અને ઇન્ટુ શું કરવું પડશે જી બરાબર. તો આ ભૂલ શું થાય તો કે માસ ઓફ એ અને માસ ઓફ બી લેવાનું ભૂલાઈ જાય. આપણે ખાલી માસ શું લઈએ બી. એકચ્યુઅલી એ અને બી બંને લેવું પડે બરાબર. તો હવે અહીંયા મ્યુ એ આપણે કેટલું આપ્યું છે તો કે 0.2 ઇન્ટુ માસ ઓફ એ કેટલું આપ્યું છે તો કે 100 અને જી કેટલું આપ્યું છે તો કે 10 પ્લસ માસો આ કેટલું આપ્યું છે તો કે 0.3. આ કેટલું થશે તો કે 300. એને એપ્રોક્સિમેટલી લઈ લઈએ તો કેટલું લઈ શકાય 10. તો આ કેટલું થશે તો કે સપોઝ આપણે આને 10 કેન્સલ કરી દઈએ તો આ કેટલું થશે 200. અહીંયા સપોઝ 10 કેન્સલ કરીએ તો આ કેટલું થશે 900. આન્સર આવશે 1100. તો 1100 ન્યૂટન. જો આપણે ભૂલ કરી હોત અહીંયા આપણે ખાલી 200 લીધું હોત તો 200 ઇન્ટુ 3 તો આ કેટલું આવત 600 પ્લસ 200 તો 800. તો આન્સર હતો નહીં. તો આપણને સ્ટ્રાઇક થાત બરાબર. નકર સ્ટ્રાઇક પણ થાય નહીં બરાબર. તો આન્સર કેટલો આવશે 1100. ક્લિયર. અહીંયા આપણે શું કન્સિડર કર્યું બંનેનું માસ કન્સિડર કર્યું અને અહીંયા એપ્લાઇડ ફોર્સ અને ઓપોઝ કયું કર્યું
તો કે ટુ ફ્રિક્શનલ ફોર્સ એ અને બી ની વચ્ચે ફ્રિક્શન આવશે અને બી અને ગ્રાઉન્ડ ની વચ્ચે શું આવશે ફ્રિક્શન આવશે. So 20 kg block is initially at rest on rough horizontal surface. A horizontal force of 75 Newton is required to set a block in motion. આ કયું આવ્યું limiting friction. After it is in motion, horizontal force of 16 Newton is required. તો મોશન સ્ટાર્ટ થઈ જાય પછી કેટલો જોઈએ 16. તો આમાં કયું આવશે આ કયું કાઇનેટિક ફ્રિક્શન, આ સ્ટેટિક ફ્રિક્શન ઓર લિમિટિંગ ફ્રિક્શન. To keep the block moving with constant speed. So coefficient of static friction. So find out coefficient of static friction એટલે કયું આવે mu L. તો FL is equal to mu L into R. તો mu L શું આવશે FL upon R. તો FL તમે 75 લેવાનો કે 60. તો સ્ટાર્ટ કરવા માટે કેટલો જોઈએ 75. તો 75 R R એટલે શું આવે M into G. તો M કેટલું છે તો કે 20 અને G એટલે આપણે એપ્રોક્સિમેટલી કેટલું લઈ શકીએ તો કે 10. ઓકે 75 ડિવાઇડ બાય 200 તો 37. તો એપ્રોક્સિમેટલી શું આવશે 0.38. કારણ કે આ 9.81 લેશું એટલે ઓટોમેટિક શું સ્લાઇટલી ઇન્ક્રીઝ થઈ જાય તો 0.30. ઓકે સો mu L is equal to F upon R. ક્લિયર. નેક્સ્ટ એક્ઝામ્પલ. તો આ એક્ઝામ્પલ કમ્પેરેટિવલી કેવા છે સિમ્પલ પણ ભૂલ થવી જોઈએ નહીં. ભૂલ ક્યાં થશે સ્ટેટિક ફ્રિક્શન લિમિટની જગ્યાએ આપણે સ્ટેટિક લેવાનું છે ત્યારે લેશું નહીં. બરાબર. A block of mass m is placed on rough floor of lift. તો કે આ લિફ્ટ છે એનો ફ્લોર કેવો હોય રફ જ હોય એમાં આપણે આ બ્લોક મૂકેલો છે. If coefficient of friction between the block and the floor is mu. બરાબર. આ લિફ્ટ બંધ છે ખુલ્લી નથી. When lift falls freely એટલે એનું દોરડું છે ઉપરથી શું થઈ ગયું છે તો કે બ્રેક થઈ ગયું છે તો એ falls freely. The block is pulled horizontally on the floor. તો જ્યારે ફ્રી ફોલ થતી હતી ત્યારે શું કર્યું તો કે અહીંયા જે વ્યક્તિ ઊભી હતી એને બાજુવાળાએ શું કર્યો ધક્કો માર્યો એટલે block is pulled freely. Okay, the block is pulled horizontally on the floor. What will be the force of friction? The force of friction કેટલું હોય તો કે opposite to the motion તો limiting friction. Most of કેસમાં ઉતાવળમાં FL is equal to mu into R. તો mu કેટલું આપ્યું છે આપણે અહીં લખી શકીએ R એટલે શું થાય તો કે mu તો કે M into G. તો કે mu mg આન્સર mu mg. ઘરે આવીએ તો કે આન્સર કેવો છે કે ખોટો આપ્યો છે. આન્સર શું આપ્યો છે કે none of above. કામ તો કે lift free fall. તો જેવું જેવું ફ્રી ફોલ આવે એટલે ઇફેક્ટિવ એસેલરેશન શું આવે તો કે G minus A. ફ્રી ફોલ આવે એટલે એસેલરેશન ઓટોમેટિક શું થઈ જાય G. આ શું આવશે G minus G. તો G into G આ શું થઈ જશે 0. અહીંયા શું આવશે ઇફેક્ટિવ એસેલરેશન mu m g ડેશ લેવું પડે કારણ કે અહીંયા કેવું છે મોશનમાં છે તો g ડેશ કેવું થશે 0. તો આ કેવું આવશે 0. તો ફોર્સ ઓફ ફ્રિક્શન કેવું થઈ જશે 0. તો ફ્રી ફોલ હોય ત્યારે આપણે કોકને ધક્કો મારીએ તો ઇઝીલી ધક્કો લાગી જાય શું કામ ફ્રિક્શન કેવું થઈ ગયું 0. આન્સર શું આવે નન ઓફ. શું કરશું આપણે ભૂલ કરશું. સમજાઈ ગયું મજા આવે છે ને. So now again theory advantages and disadvantages of friction. તો friction ના ઘણા બધા બેનિફિટ્સ છે. બરાબર. શું બેનિફિટ છે તો walking is possible due to friction. Writing is possible due to friction. Walking is possible due to friction. friction ના હોય તો લખી શકાય નહીં walking કરી શકાય નહીં. So two bodies sticks together due to friction. આપણે એકબીજાને સ્ટિક કરવા હોય ત્યારે શેના કારણે થશે ફ્રિક્શનના કારણે. brakes works on the basis of friction. જો ફ્રિક્શન જ ના હોય તો બ્રેક ન લાગે તો આપણે એક વખત મોશન સ્ટાર્ટ કરી દીધી પછી ચાલુ રહીએ. બરાબર. તો ફ્રિક્શનની જરૂર પડે. સો રાઇટિંગ ઇઝ નોટ પોસિબલ વિધાઉટ ફ્રિક્શન. રાઇટિંગ પોસિબલ નથી. The transfer of motion from one part of the machine to another part through belt is possible by friction. તો ફ્રિક્શન ના હોત તો મોશન ટ્રાન્સમિટ થાય નહીં. આપણી ગાડી છે એ આગળ હાલત. ડિસએડવાન્ટેજીસ શું છે તો કે જેટલા બેનિફિટ્સ છે એટલા પ્રોબ્લેમ્સ પણ છે. તો કે ફ્રિક્શનના કારણે શું થાય તો કે એનર્જી લોસ થાય.
કારણ કે આપણે સપોઝ સ્કૂટરમાં ફ્રિક્શન ના હોત તો જેટલું ફ્યુલ આપીએ તો એની ઇફિશિયન્સી કેવી હોય 100%. આપણે પછી મોશન આપવા માટે ફ્યુલ આપવું પડે નહીં, બરાબર. પણ ફ્રિક્શનના કારણે તો કે ફ્રિક્શન ઓવરકમ કરવા માટે રેઝિસ્ટન્સ માટે આપણે શું કરવું પડે, એનર્જી લોસ થાય. તો ફ્રિક્શન ઓલવેઝ oppose the relative motion between any two bodies in contact. Therefore, extra energy has to be spent in overcoming the friction. ચાલુ હોય તો આપણી એનર્જી શું થાય, લોસ થાય. તો ફ્રિક્શન ના હોય તો એનર્જી લોસ થાય નહીં. So this reduces the efficiency of machine. મશીનની ઇફિશિયન્સી શું થાય, રિડ્યુસ થાય. અને વિયર અને ટીયરના કારણે એની લાઈફ શું થાય, રિડ્યુસ થાય. સો ફ્રિક્શન કોઝિસ wear and tear of the part of the machinery in thus their lifetime reduces. જો ફ્રિક્શન ના હોય તો મશીન જે બનાવ્યું હોય લાઈફ ટાઈમ માટે ચાલે, પણ એવું થાય નહીં, કારણ કે મશીન ચાલે જ નહીં ફ્રિક્શનનું તો ભાઈ પોસિબલ નથી. જે આપણે પર્પઝ માટે મશીન બનાવ્યું છે, સ્કૂટર શેના માટે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, એના માટે ફ્રિક્શન અનિવાર્ય છે. ભાઈ લોસ થાય તેમાં કંઈ પ્રોબ્લેમ્સ નથી, પણ આપણો ઇન્ટેન્શન શું હોવું જોઈએ, તો કે એની ઇફિશિયન્સી કેવી હોવી જોઈએ, મેક્સિમમ. એટલે ફ્રિક્શન કેવું હોવું જોઈએ, તો કે મિનિમમ, બરાબર. અને ફ્રિક્શનના કારણે વિયર એન્ડ ટીયરના કારણે શું થશે, હીટ પ્રોડ્યુસ થશે, કારણ કે જે ફ્રિક્શનલ એનર્જી શેમાં કન્વર્ટ થશે, હીટ એનર્જીમાં. તો હીટ એનર્જી કારણે ટેમ્પરેચર રાઇઝ થવાના કારણે એની લાઈફ શું થશે, રિડ્યુસ. ફ્રિક્શનલ ફોર્સ રિઝલ્ટ ઇન પ્રોડક્શન ઓફ હીટ. આપણું ટાયર છે એ કન્ટિન્યુઅસ આપણે ચલાવતો હોય તો ટાયર કેવું થઈ જાય, ગરમ થઈ જાય. શિયાળામાં ટાયર ગરમ તો થાય જ, પણ કેવું થાય, ઓછું થાય. ઉનાળામાં વધારે થાય. તો એના કારણે ફ્રિક્શનના કારણે. So which causes damage to the machinery. Okay, so there are advantages and disadvantages of the friction. હવે જો ફ્રિક્શન આપણે રિડ્યુસ કરવું હોય તો એના ઓપ્શન કયા કયા, તો કે સૌથી પહેલા તો કે બાય પોલિશિંગ ધ સરફેસ. સરફેસ કેવી હોય છે, પોલિશ્ડ સરફેસ હોય તો ફ્રિક્શન કેવું હશે, ઓછું. એટલે રફ રોડ હોય તો રોડ બે પ્રકારના હોય, એક રફ રોડ હોય, બરાબર. ગામડામાં જઈએ તો રોડ કેવા હશે, રફ રોડ હશે. અને એક પોલિશ, તો સપોઝ એક લેયર હોય એની ઉપર એક પોલિશ્ડ લેયર હોય. હાઈવે હોય તો એ કેવું હોય, હાઈલી પોલિશ, તો ત્યાં ફ્રિક્શન કેવું હોય, ઓછું હોય, બરાબર. તો ફ્રિક્શન રિડ્યુસ કરો, પોલિશિંગ સરફેસ હોય તો ફ્રિક્શન કેવું હશે, ઓછું. તો બાય પ્રોવાઇડિંગ લુબ્રિકેશન, જો આપણે લુબ્રિકેશન પ્રોવાઈડ કરીએ તો ફ્રિક્શન કેવું થઈ જાય, ઓછું થઈ જાય. આપણો દરવાજો હોય ઘણી વખત કેવો અવાજ કરશે, કુચુડ કુચુડ, અથવા આપણે એને મૂવ કરાવવું હોય તો આપણને મુશ્કેલ લાગે, તો આપણે શું કરીએ, તો કે જ્યાં જોઈન્ટ્સ હોય ત્યાં શું કરીએ, ઓઇલ પ્રોવાઈડ કરીએ. તો કે જેવું ઓઇલ પ્રોવાઈડ કરશું એટલે ફ્રિક્શન કેવું થઈ જશે, ઓછું. તો મોશન કેવી થઈ જશે, ઇઝી, બરાબર. સો બાય પ્રોપર સિલેક્શન ઓફ મટીરિયલ, આપણે જે મટીરિયલ એવી રીતે સિલેક્ટ કરીએ કે કોએફિશિયન્ટ ઓફ લિમિટિંગ ફ્રિક્શન, કાઇનેટિક ફ્રિક્શનની વેલ્યુ કેવી હોય, ઓછી. જો વેલ્યુ ઓછી હોય તો ફ્રિક્શન કેવું હશે, ઓછું. તો લોસ કેવો થશે, ઓછો. આપણે જનરલી કેવા હોય બેરિંગ, તો કે બ્રાસ બેરિંગ આપણે યુઝ કરીએ, તો કે બ્રાસ હોય તો એનું કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન કેવો હશે, ઓછો. તો લોસ કેવો થશે, એનો ઓછો, બરાબર. તો બાય યુઝિંગ બોલ બેરિંગ, તો બ્રાસ બેરિંગની જગ્યાએ આપણે શું, તો કે રોલિંગ બેરિંગ યુઝ કરીએ. સાયકલ હોય તો સાયકલમાં છરા નાખેલા હોય તો એ શું છે, રોલ બેરિંગ. તો ફ્રિક્શન કેવું થઈ જશે, ઓછું, બરાબર. બાય સ્ટ્રીમલાઇનિંગ ધ શેપ ઓફ ધ બોડી, આ એક નવું આવ્યું. તો કે એના માટે આપણે શું યુઝ કરીએ, તો કે એરોડાયનેમિક શેપ. જો અત્યારની તમે કાર હોય જુઓ તો પેલાની જે કાર હતી કેવી હતી, આવી ડબ્બા જેવી કાર હતી, બરાબર. આગળનો ભાગ આમ કેવો હોય, તો કે આમ આટલો મોટો હોય, આટલો ભાગ કાઢી નાખો તો આ એમ્બ્રેસેડર હતી, એ આવી હતી. પણ અત્યારની જે કાર હોય તેનો શેપ તમે જોશો તો કેવો હશે, આવો હશે, આવો શેપ હશે, બરાબર. અથવા અહીંથી આટલું સ્મૂધ હશે. તો આ શેપ કેવો કહેવાય, એરોડાયનેમિક શેપ. આ શેના કારણે, તો કે આ જે આપણે એરોફોઇલ શેપ, અત્યારનું પ્લેન છે, પ્લેન, તો પ્લેનની આગળ એક ભાગ આમ કેવો આપેલો હોય, આ રીતે આપેલો હોય. આ શું છે, એરોડાયનેમિક શેપ. તો આ એરોડાયનેમિક શેપને કારણે આને કહેવાય સ્ટ્રીમલાઇનિંગ ઓફ ધ શેપ. તો અહીંથી આ ઓબ્જેક્ટ આવશે, એનો જે ફ્લો છે એ ડિવાઈડ થશે અને પાછો અહીંયા કેવો થઈ જશે, મર્જ થઈ જશે. તો અહીંયા જે રેઝિસ્ટિવ ફોર્સ હતો, આ ડ્રેગ ફોર્સ છે, આપણે આગળ ફ્લુઇડમાં ભણીશું. આ ડ્રેગ ફોર્સ આના કારણે કેવું થઈ જશે, ઓછો થઈ જશે. એના કારણે ફ્રિક્શન કેવું થઈ જશે, ઓછું થઈ જશે. ઓકે, તો લિફ્ટ ફોર્સ અને ડ્રેગ ફોર્સ, આ સ્ટ્રીમલાઇનિંગ શેપને કારણે ડ્રેગ ફોર્સ કેવો થઈ જાય, રિડ્યુસ થઈ જાય, એટલે ફ્રિક્શન કેવું થઈ જશે, ઓછું. ઓલ્સો વી કેન ઇન્ક્રીઝ ધ ફ્રિક્શન બાય થ્રોઈંગ સમ સેન્ડ ઓન સ્લીપરી ગ્રાઉન્ડ. સપોઝ સ્કૂટર કિચડ હોય તેમાં આપણે આગળ જવું હોય તો આપણે મૂવ થઈ શકીએ નહીં, તો આપણે શું કરશું, સેન્ડ નાખશું એટલે આપણે આગળ જઈ શકીએ, બરાબર. તો ઇન મેન્યુફેક્ચરિંગ ઓફ ટાયર, synthetic rubber is preferred because its coefficient of friction with road is larger. સિન્થેટિક રબર હોય તેમાં કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન કેવું હોય, વધારે હોય. તો પહેલાના જમાનામાં ગાડામાં આપણે શું યુઝ કરતા હતા, સ્ટીલની પ્લેટ યુઝ કરતા હતા.
એનું ફ્રિક્શન કેવું હોય ઓછું, એની જગ્યાએ રબરમાં ફ્રિક્શન કેવું હશે વધારે, તો હવે આ સ્લીપ થશે નહીં. જ્યારે ગાડું હતું એ કેવું થાય સ્લીપ. તો એંગલ ઓફ ફ્રિક્શન આ એક નવો ટોપિક છે, આપણે થોડોક અત્યારે ડિસ્કસ કરી લઈએ. બરાબર, તો આપણે ફ્રિક્શનલ ફોર્સ લાગશે તો એકચ્યુઅલ કેસમાં ફ્રિક્શનલ ફોર્સ છે એ કઈ રીતે લાગશે. તો કે હવે સપોઝ આ ઓબ્જેક્ટ છે, આમાં આપણે એપ્લાઇડ ફોર્સ લગાવશું પી. તો આ એપ્લાઇડ ફોર્સ આપણે આ દિશામાં લગાવશું તો એને કારણે જે ઓપોઝિટ ફોર્સ આવશે કેવો આવશે, એ ફોર્સ ઓફ ફ્રિક્શન એફ. બરાબર, હવે સપોઝ આપણે જે બધા ફોર્સિસ કન્સિડર કરીએ તો આ એમજી ફોર્સ છે, આ નોર્મલ રિએક્શન આર છે, તો આ એપ્લાઇડ ફોર્સ, એની સામે આ ફોર્સ ઓફ ફ્રિક્શન. તો હવે જો આપણે નેટ ફોર્સ ફાઇન્ડ કરીએ તો આ જેટલો એમજી હોય એટલો જ આર હોય, આ એપ્લાઇડ ફોર્સ છે એટલો જ એફ હોય. તો આ એફ અને આર, તો આ ફોર્સ એટલે એક વેક્ટર 1 આને કહેવાય વેક્ટર એ અને આને કહેવાય વેક્ટર બી. તો આ વેક્ટર એ અને વેક્ટર બી બંને એક જ પોઈન્ટ ઉપર લાગે છે. તો જો આનો આપણે વેક્ટર સમ કરીએ તો આ આપણો ફોર્સ એફ અને આ ફોર્સ આર, તો આને હું અહીંયા શિફ્ટ કરું તો અહીંયા આવશે વેક્ટર એ અને બી, આ એનું રિઝલ્ટન્ટ. તો આ શું થયું, એનો રિઝલ્ટન્ટ ફોર્સ એફ. રિઝલ્ટન્ટ ફોર્સ કઈ દિશામાં લાગશે, આ દિશામાં લાગશે. તો એ નોર્મલ ને એક એંગલે લાગશે, એ જે એંગલ છે એને કહેવાય એંગલ ઓફ ફ્રિક્શન. એ જે એંગલ, તો કે આ જે રિઝલ્ટન્ટ ફોર્સ છે નોર્મલ સાથે જે એંગલ બનાવશે એ એંગલને આપણે શું કીધું, એંગલ ઓફ ફ્રિક્શન. So angle of friction may be defined as the angle which the resultant of limiting friction and normal reaction. તો આ normal reaction અને આ limiting friction એનું resultant કોની સાથે બનાવે, makes with normal reaction. normal reaction સાથે આનું resultant જે angle બનાવશે એને શું કહેવાય, angle of friction. તો આ angle of friction theta find કરવો હોય તો આપણે શું કરી શકીએ, તો કે tan theta is equal to ઓપોઝિટ સાઇડ અપોન એડજસન્ટ સાઇડ. તો ઓપોઝિટ સાઇડ કઈ આવશે, તો કે એફ અને આ કઈ આવશે, તો કે આર. tan theta is equal to fl upon r. તો definite theta called angle of friction, so tan theta is equal to fl upon r. તો fl શું છે, તો કે fl is equal to mu into r. તો fl upon r એ શું થશે, તો કે mu l. so that is called limiting friction. So limiting friction mu l is equal to tan theta. Mu l is equal to tan theta. So mu l is equal to, તો tan theta શું છે, તો કે limiting friction. તો theta શું છે, તો કે tan of limiting friction. So theta is equal to tan inverse. So tan theta is equal to mu l. તો જો આપણે કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન ફાઇન્ડ કરવું હોય તો tan theta આપણે ફાઇન્ડ કરી શકીએ, અથવા mu l આપણને ખબર હોય તો એનો એંગલ ઓફ ફ્રિક્શન છે એ આપણે ફાઇન્ડ કરી શકીએ. બરાબર, આ શું થઈ ગયું, એંગલ ઓફ ફ્રિક્શન. So resultant force exerted by surface on block. તો આ રિઝલ્ટન્ટ ફોર્સ આપણે ફાઇન્ડ કરવો હોય તો આપણે હમણાં જ કીધું S ઇઝ ઇક્વલ ટુ શું થાય, તો કે અંડર રૂટ એફ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર. કારણ કે બંને કેટલા ડિગ્રી એક્ટ કરે છે, 90 ડિગ્રીએ. તો cos 90 શું થઈ જશે, 0. તો આગળનો કોમ્પોનન્ટ આવશે નહીં. તો આ શું થયું, અંડર રૂટ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ 2ab cos થીટા. તો એફ કેટલો થશે, તો કે એફ એટલે ફ્રિક્શનલ ફોર્સ, તો કે મ્યુ ઇન્ટુ આર. તો આર એટલે શું થાય, એમજી. તો આ મ્યુ એમજી હોલ સ્ક્વેર પ્લસ એમજી સ્ક્વેર. તો એમજી સ્ક્વેર કોમન, તો એમજી બાર આવશે. તો કે એમજી અંદર શું આવશે, મ્યુ સ્ક્વેર પ્લસ 1. એમજી અંડર રૂટ મ્યુ સ્ક્વેર પ્લસ 1. તો આ શું થયું, રિઝલ્ટન્ટ ફોર્સ. સપોઝ મ્યુ કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન કેવો છે, 0. તો કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન મ્યુ 0 થઈ જાય તો એસ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય, એમજી. જો ફ્રિક્શન ના હોય તો મિનિમમ ફોર્સ કેટલો હશે, mg. અને મેક્સિમમ ફોર્સ કેટલો હશે, તો કે જ્યારે મ્યુ ની વેલ્યુ મેક્સિમમ હોય ત્યારે આ ફોર્સ અહીં કેવો થશે, તો એની રેન્જ આપણે ફાઇન્ડ કરવી હોય. બરાબર, તો વેન મ્યુ ઇઝ ઇક્વલ ટુ 0 તો s ઇઝ ઇક્વલ ટુ શું આવશે, mg. તો રેન્જ ઓફ s, તો આ જે રિઝલ્ટન્ટ ફોર્સ છે એની રેન્જ કેટલી આવશે, તો કે મિનિમમ, તો કે mg. મેક્સિમમ, તો કે mg મ્યુ અંડર રૂટ મ્યુ સ્ક્વેર પ્લસ 1. તો આની રેન્જ કેટલી આવે, mg ટુ mg અંડર રૂટ મ્યુ સ્ક્વેર પ્લસ 1. So for different material, value of mu is different. For different situation, this value will be different. આ ઓબ્જેક્ટિવ તરીકે પૂછાય છે તો આપણે યાદ રાખવાનું. બરાબર, તો આ એક નવો કન્સેપ્ટ આવ્યો.
so that is called angle of repose. Angle of repose. હવે angle of repose સમજવું હોય તો શું કરવું? તો કે સપોઝ આ એક છે ને આપણી આ બુક છે, બરાબર? એના ઉપર મેં શું મૂક્યું છે? તો કે આ માઉસ મૂક્યું છે, બરાબર? હવે હું શું કરું છું? તો કે આ બુકને હું એંગલ આપું છું. આ હોરિઝોન્ટલ સરફેસ છે, તો આ બુકને હું એંગલ આપું તો એ એંગલ કોની સાથે કહેવાય? તો કે હોરિઝોન્ટલ સાથેનો એંગલ કહેવાય, બરાબર? તો આને હું એંગલ આપું તો આ સ્લાઇડ થયું કે ના થયું? હજી વધારે એંગલ આપું તો સ્લાઇડ થયું તો કે ના થયું, બરાબર? તો અહીંયા નથી થતું. હવે જો ફરીથી જો, તો કે આ સ્લાઇડ થયું, અહીંયા કેવું છે? ફ્રિક્શન. એટલે આપણે આને આમ, બરાબર? અત્યારે આ બુક છે, હવે જો હું એને મૂવ કરાવું છું તો મૂવ થાય છે? નથી થયું, નથી થયું, હજી એમનેમ જ છે. હવે એક પોઝિશન એવી આવશે કે હવે જો આ એંગલ વધશે તો હવે શું થશે? એની મોશનની શરૂઆત થશે. તો જે એંગલે મોશનની શરૂઆત થાય ઈ એંગલ, એ વખતે જે એંગલ બનાવ્યો હોય એ એંગલને શું કહેવાય? તો કે એંગલ ઓફ રિપોઝ. એ વખતે જે એંગલ બનાવે એને શું કહેવાય? એંગલ ઓફ રિપોઝ. આ ઓબ્જેક્ટ છે, પેલા કેવો હતો? હોરિઝોન્ટલ. તો એક મોમેન્ટ એવી આવશે કે એ ઓટોમેટિક મોશનની શરૂઆત કરશે. તો જે વખતે મોશનની શરૂઆત કરીએ એ વખતે જે ફ્રિક્શનલ ફોર્સ કયો હશે? તો કે ઓપોઝિટ ફોર્સ એફ, બરાબર? The angle of repose is defined as angle of inclined plane with horizontal such that a body placed on it just begins to slide. Okay, so by definition, this is called angle of repose. તો જે વખતે આ મોશનની શરૂઆત થાય એ વખતે આ પ્લેન હોરિઝોન્ટલ સાથે જે એંગલ બનાવે એ કેટલો હશે? એંગલ ઓફ રિપોઝ. ક્લિયર? તો આ એંગલ ઓફ રિપોઝ. તો આ mg છે, એના બે કોમ્પોનન્ટ, mg cos alpha, mg sin alpha. So this mg sin alpha is responsible for the motion, mg cos alpha is responsible for the normal reaction, બરાબર? તો આ f, આ ફોર્સ કેટલો છે? ફ્રિક્શનલ ફોર્સ, તો કે mg sin alpha, અને નોર્મલ રિએક્શન r કેટલું છે? mg cos alpha. તો જો આપણે આનો રેશિયો લઈએ f upon r, તો f upon r શું થશે? mg sin alpha upon mg cos alpha, mg કેન્સલ, તો આ શું થશે? tan alpha. તો f upon r એ શું છે? તો કે mu l, અને mu l એ શું છે? તો કે tan theta. એનો મતલબ શું થયું? તો કે એંગલ ઓફ રિપોઝ, tan of angle of repose is equal to limiting friction is equal to tan theta, or angle of repose alpha is equal to theta. So angle of repose is equal to angle of friction. એટલે એંગલ ઓફ ફ્રિક્શન કોને કહેવાય? તો કે કોઈ પણ ઓબ્જેક્ટ છે, બરાબર, એનો એંગલ આપણે ઇન્ક્રીઝ કરીએ તો જ્યારે એનો એંગલ ઓફ ફ્રિક્શન આવશે એને કહેવાય એંગલ ઓફ રિપોઝ, એંગલ ઓફ ફ્રિક્શન. ત્યારે ઓટોમેટિક એ ઓબ્જેક્ટ છે એ સ્લાઇડ કરવાની શરૂઆત કરશે. તો એ વખતે જે ફોર્સ હશે એનો એંગલ અને આલ્ફા બંને કેવા હશે? સેમ. તો એંગલ ઓફ રિપોઝ. તો આપણે જો શાંતિથી કરીએ, સપોઝ એક એક્ઝામ્પલ આપું કે સપોઝ આપણે શું કરીએ તો કે ઉપર અહીંયા એક આપણે પાઇપ રાખ્યો છે, એમાંથી આપણે રેતી છે આમ નીચે ફ્લો કરાવીએ. તો રેતી છે એ કન્ટિન્યુઅસ નીચે આવશે, બરાબર? આના ઉપર પડશે તો રેતીનો ઢગલો થશે, એનો શેપ કેવો હશે? તો કે આવો હશે, બરાબર? એનો શેપ કેવો હશે? આવો હશે. કેમ રેતીનો શેપ છે, આ ઢગલાનો જે શેપ છે, બરાબર, એ કેમ આવો સિલિન્ડ્રિકલ નો થાય? કેમ આવો શેપ છે એ આવો ઢાળવાળો થાય? આપણે તો રેતી નાખી જાય, આપણે નાખી જાય તો આમ પરપેન્ડિક્યુલર થાવ ને, એવું થશે નહીં. શું કામ? તો કે જેવું આપણે રેતી વધશે તો આનો જે આ ફોર્સ છે એ કઈ ડિરેક્શનમાં લાગશે? તો કે જેવો એનો એંગલ વધશે, આ એંગલ ઓફ રિપોઝ, એટલે આ જે એંગલ બનશે એ કેવો હશે? એંગલ ઓફ રિપોઝ. જેવો એનો એંગલ છે એ રિપોઝ કરતા વધારે જાય એટલે ઓટોમેટિક આ રેતી કેવું આમ ઢળતી જશે, બરાબર? તો એનો મેક્સિમમ એંગલ કેટલો હોય? તો કે આ જે એંગલ હશે એ કેવો હશે? એંગલ ઓફ રિપોઝ. એટલે ઢગલો છે એ હંમેશા કેવો? આ શેપનો જ થાય, કોઈ દિવસ આવો સિલિન્ડ્રિકલ થાય નહીં. પણ જો આપણે અહીંયા કંઈક સરફેસ રાખી દઈએ તો હવે અહીંયા રેઝિસ્ટન્સ આવશે, એના કારણે સિલિન્ડ્રિકલ બની શકે. પણ નેચરલ કેસમાં એ કેવો હશે? તો કે આ ઢાળમાં જશે. અને આ એંગલ કેટલો આવે? તો કે ધેટ ઇઝ એંગલ ઓફ રિપોઝ. ધેટ ઇઝ એંગલ ઓફ રિપોઝ. ક્લિયર? ચલો એક એક્ઝામ્પલ સોલ્વ કરી દઈએ, પછી આપણે આ ટોપિક અહીંયા સ્ટોપ કરીશું, બરાબર? A body of 5 kg weight kept on rough inclined plane of angle 30 degree. આ inclined plane નો એંગલ કેટલો છે? 30 ડિગ્રી. આની ઉપર આપણે ઓબ્જેક્ટ છે એ રાખ્યો છે. તો સ્ટાર્ટ સ્લાઇડિંગ, બરાબર, વિથ કોન્સ્ટન્ટ વેલોસિટી. કોન્સ્ટન્ટ વેલોસિટીથી સ્લાઇડ થાય છે.
then the coefficient of friction. તો જેવું સ્ટાર્ટ સ્લાઇડિંગ થાય એટલે આપણા માટે પિક્ચર આપણા મગજમાં શું આવે, તો એ એંગલ હોય કેવો હોય, તો કે એંગલ ઓફ રિપોઝ. સો ધેટ ઇઝ tan alpha and tan alpha is equal to mu L. So that is coefficient of friction. So tan 30 is equal to mu L. So tan 30 કેટલું થાય, 1 upon root 3 is equal to mu L. આન્સર શું આવશે, 1 upon root sin upon cos. બરાબર, sin upon cos, cos કેટલો આવશે 2 by root 3, ઓલું કેટલો આવશે 1 by 2, root 1 upon root 3. આન્સર is 1 upon root. ક્લિયર? તો આટલું શાંતિથી આપણે સમજવાનું છે. ટેક્સ્ટ બુકમાં આટલું જ આપ્યું છે, પણ જે એક્ઝામ્પલ્સ પૂછે છે એ હાયર લેવલ પર પૂછે. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક્ઝામ્પલ્સ જે રીતે પૂછાય છે એ બધા ટાઈપના એક્ઝામ્પલ્સ છે પહેલા થિયોરિટિકલી સોલ્વ કરશું, પછી પ્રેક્ટિકલી એક્ઝામ્પલ્સ છે આપણે બધા સોલ્વ કરીશું. તો થિયરી અને પ્રેક્ટિકલ એટલે કે એક્ઝામ્પલ્સને આપણે પ્રેક્ટિસ ડેવલપ. ઓકે, અહીંયા આપણે સ્ટોપ કરશું. તો થેન્ક યુ વેરી મચ.